guys, previous session we are seeing about advertising and personal selling, and then after we are seeing that from sales promotions conferences. Now we are seeing the sales for sales promotions. હવે મિડલમેન્સમાં સેલ્સ પ્રમોશન્સ કેવી રીતે છે આપણે જોયું કે મિડલમેનના સેલ્સ પ્રમોશન કેવી રીતના છે, પછી કન્ઝ્યુમરના સેલ્સ પ્રમોશન કેવી રીતના છે અને સેલ્સ મિટિંગના કોન્ફરન્સ કેવી રીતના, એમાં સેલ્સ પ્રમોશન કેવી રીતના છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે સેલ્સ કન્ઝ્યુમર સેલ્સ પ્રમોશન જોયું. ધીસ સેશન વી આર સીઇંગ અબાઉટ મિડલમેન સેલ્સ પ્રમોશન. So what is a middleman sales promotion? The objective of this method motive to sales people to increase the sales that salesmen can do their selling job more effectively and efficiently. It should be coordinated with the technique of machine promotions. હવે આમાં કેવી રીતના આવશે? કોઈ મિડલમેન છે એના દ્વારા શું કરવામાં આવશે? તો કે પ્રમોશન કરવામાં આવશે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોયું તો કે કોઈ કન્ઝ્યુમર દ્વારા એ લોકો પ્રમોશન કરતા હતા. હવે મિડલમેન છે એ કઈ રીતે પ્રમોશન કરે કે જે રિટેલર છે, હોલસેલર છે, એજન્ટ છે, વચ્ચેના જે આપણે ઇન્ટરમીડિયેટરી હશે એ લોકો કેવી રીતના છે એ પ્રમોશન કરશે. ફર્સ્ટ ઓફ ઓલ એના ડિસ્કાઉન્ટ આપીને, કોઈ પણ વસ્તુમાં ડિસ્કાઉન્ટ આપીને એ લોકો શું કરશે તો કે ફર્સ્ટ ઓફ ઓલ ડિસ્કાઉન્ટ બાઇંગ અલાઉન્સીસ, એટલે કે કોઈ ડિસ્કાઉન્ટ આપીને અથવા તો કોઈ અલાઉન્સીસ છે એ બાય કરીને, તેને ડેમોન્સ્ટ્રેશન, કોઈ પણ વસ્તુનું શું કરીને તો કે ડેમોન્સ્ટ્રેશન આપીને. દેન ફ્રી ગુડ્સ, એટલે કે કોઈ પણ વસ્તુ ખરીદીએ એના ઉપર આપણને શું કરશે તો કે ફ્રી ગુડ્સ આપશે. દેન કાઉન્ટ એન્ડ રિકાઉન્ટ અલાઉન્સીસ, કાઉન્ટ અને રિકાઉન્ટ અલાઉન્સીસ આવશે. ડિસ્પ્લે એન્ડ એડવર્ટાઇઝિંગ અલાઉન્સ, એટલે કોઈ પણ વસ્તુ છે તો એનું ડિસ્પ્લે બતાવશે અથવા તો એડવર્ટાઇઝિંગ કરશે એવું અલાઉન્સીસ. દેન મર્ચેન્ડાઇઝિંગ અલાઉન્સીસ, એટલે કે કોઈ વેપારી છે એ લોકો એકબીજાને શેર કરશે તો એ અલાઉન્સીસ. દેન ફ્રી એડવર્ટાઇઝિંગ મટીરિયલ, એટલે કોઈ પણ મટીરિયલ એડવર્ટાઇઝિંગ માટે શું કરશે તો કે ફ્રી મટીરિયલ આપશે, પ્રોવાઈડ કરશે, એ અલાઉન્સીસ. દેન સેલ્સ કોન્ટેસ્ટ અને ફ્રી ટૂર, દેન કોન્ફરન્સ અલાઉન્સીસ. મિડલમેન છે આટલી વસ્તુ દ્વારા સેલ્સ પ્રમોશન કરશે. તો હવે આપણે વાઇડલી જોઈશું. ફર્સ્ટ ઓફ ઓલ ડિસ્કાઉન્ટ એન્ડ બાઇંગ અલાઉન્સીસ. A company offers certain amount of buying allowances or discount on purchase offered to middlemen to encourage to bulk in the purchase within the specific time limit. હવે ડિસ્કાઉન્ટ કઈ રીતે આપશે તો કે કોઈ પ્રોડ્યુસર પાસેથી મિડલમેન છે વધારે પ્રમાણમાં લેશે. હવે મિડલમેન પાસે શું થશે તો કે એ વસ્તુનો શું થશે તો કે સ્ટોક થઈ જશે. હવે કન્ઝ્યુમર છે એ મિડલમેન પાસેથી વધારે બલ્કમાં સાથે વસ્તુ પરચેસ કરશે, કોઈ પ્રોડક્ટ છે એ બલ્કમાં પરચેસ કરશે, ત્યારે મિડલમેન છે એ કન્ઝ્યુમરને શું કરશે તો કે ડિસ્કાઉન્ટ પ્રોવાઈડ કરશે. તો આ છે ડિસ્કાઉન્ટ. ધીસ ઓફર મે બી ગિવન એઝ અ ડિરેક્ટ કેશ ડિસ્કાઉન્ટ ઓર મે બી ડિડક્ટ ફ્રોમ ધ ટોટલ ઇન્વોઇસ ઓફ ગુડ સોલ્ડ. હવે આ કેમાં આવશે ડિસ્કાઉન્ટ? શેમાં આપશે તો કાં તો કેશમાં ડિસ્કાઉન્ટ આવશે, અથવા તો કોઈ ક્વોલિટી હશે એની ક્વોલિટી સારી પ્રોવાઈડ કરશે, અથવા તો ક્વોન્ટિટી છે એ વધારી દેશે. આટલી ત્રણ વસ્તુમાં એ લોકો ડિસ્કાઉન્ટ આપશે અગર જો મિડલમેન પાસેથી બલ્કમાં પ્રોડક્ટ છે એ પરચેસ કરશે તો. Then second is a demonstration. So what is a demonstration? The sales staff of a company arrange sales demonstration at the middleman's premises generally when the company is going to launch a new product. જ્યારે કંપનીમાં નવી પ્રોડક્ટ લોન્ચ થવાની હોય ત્યારે શું કરશે તો કે કંપનીના જે બધા સેલ્સમેન છે એ બધા શું કરશે તો કે ડેમોન્સ્ટ્રેશન, કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલાં શું આપશે તો કે ડેમો આપશે કે એના કન્ઝ્યુમર છે એ વસ્તુ ખરીદી લે, ખરીદવા માટે કન્વિન્સ થઈ જાય, એટલા માટે એ લોકો શું આપશે તો કે ડેમોન્સ્ટ્રેશન આપશે. કંપની ગિવ્સ અ પેમેન્ટ ટુ ડીલર્સ ફોર સ્ટોર ડેમોન્સ્ટ્રેશન. હવે ડેમોન્સ્ટ્રેશન સ્ટોર કરે એના માટે કંપનીના ડીલર્સ છે એ શું કરશે તો કે એ લોકોને પેમેન્ટ પૂરું પાડશે. દેન ફ્રી ગુડ્સ. ઇટ ડિપેન્ડ્સ ઓન અ ટોટલ પરચેઝ ઓફ ધ મિડલમેન. વેન મિડલમેન પરચેઝ કંપનીઝ પ્રોડક્ટ ઇન સમ પ્રિસ્ક્રાઇબ્ડ ક્વોન્ટિટી દેન કંપની ઓફર સર્ટેન ક્વોન્ટિટી ઓફ પ્રોડક્ટ એઝ ફ્રી. ફ્રી ગુડ્સમાં કેવી રીતે હશે? જો મિડલમેન પાસેથી બલ્કમાં એટલે થોડી ઘણી વધારે પ્રમાણમાં ગુડ્સ લેશે તો શું કરશે તો એની સાથે છે એ થોડુંક ગુડ્સ વધારે પડતું ફ્રી આપશે. આપણે જેમ કહીએ કે નાની મોટી વસ્તુ આપણે એક હારે બલ્કમાં લઈ લઈએ તો એની હારે એક બે વસ્તુ આપણને ફ્રી આપે, એના જેવું છે તો કે ફ્રી ગુડ્સ. દેન કાઉન્ટ એન્ડ રિકાઉન્ટ અલાઉન્સીસ. ઇટ ઇઝ ઓફર ફોર ડિસ્ટ્રીબ્યુટર ટુ સેલ સર્ટેન ક્વોન્ટિટી ઓફ ગુડ્સ ધેટ they move out of the stock during a specific time limit. This help to clear the stock and increase turnover. હવે કાઉન્ટ એન્ડ રિકાઉન્ટમાં કેવી રીતના આવશે તો કે ડિસ્ટ્રીબ્યુટર છે એ શું કરશે તો કે સર્ટેન ક્વોલિટી, એટલે કે એને જોઈતું હશે એટલું વસ્તુ એ લેશે, અને પછી જો એના ટાઈમ લિમિટની અંદર જો એ પાછું સેલ નહીં થાય તો એ વસ્તુ શું કરશે તો કે પાછી એ લોકો પ્રોડ્યુસરને પ્રોવાઈડ કરી દેશે.
ઇટ હેલ્પ ટુ ક્લિયર ધ સ્ટોક એન્ડ ઇન્ક્રીઝ ટર્નઓવર. એ આપણને શું કરશે તો કે સ્ટોક છે ક્લિયર કરવામાં હેલ્પ કરશે. આ વસ્તુ આપણને કઈ સિઝનમાં વધારે જોવા મળે તો કે ફટાકડાની સિઝનમાં એમાં આ વસ્તુ વધારે જોવા મળે કે કોઈ સ્ટોલ નાખેલો હોય તો કે થોડાક ટાઈમ માટે એના પાસેથી લઈ લે જે પ્રોડ્યુસર છે એની પાસેથી, પછી જેટલું સેલ થાય એટલું એ લોકો રાખે ને આફ્ટર ધેન એ લોકોને શું કરી દેશે તો કે બેક કરી દેશે જેટલું વધેલું હશે એ. Then buyback offer. A middleman is offered to allowances by company then certain amount of money on each purchase depend on early trades. So it extend the time duration of trade deal and prevent decline in the post deal. હવે બાયબેક ઓફરમાં કેવી રીતે આવશે તો કે કોઈ પણ વસ્તુ ખરીદી લીધી, કોઈ કન્ઝ્યુમર છે એ વસ્તુ ખરીદી લીધી બરાબર, પછી જ્યારે એની રિક્વાયરમેન્ટ નહીં હોય એટલે ટૂંકમાં જે વ્યક્તિ છે પહેલાં વધારે પડતું પહેલાં અર્લિયર જેમ વધારે ખરીદશે એમ એ લોકોને શું કરશે તો કે વધારે એ લોકોને બેનિફિટ મળશે. ધેન ડિસ્પ્લે એન્ડ એડવર્ટાઇઝિંગ અલાઉન્સીસ. અ કંપની ગિવ્સ અલાઉન્સીસ ટુ મિડલમેન લાઇક ડીલર, સુપરમાર્કેટ, રિટેલર એક્સેટ્રા ટુ ડિસ્પ્લે કંપનીઝ પ્રોડક્ટ એન્ડ ધેર પ્રીમાઇસીસ. ડિસ્પ્લે એન્ડ એડવર્ટાઇઝિંગ એટલે કે કોઈ પણ પ્રોડક્ટ છે એને શું કરશે તો કે ડિસ્પ્લે કરશે, બધાને બતાવશે કે જેથી કરીને આપણે ઘણી વખત જોતા હોય કે આ ક્લોથ્સમાં એ બધું વસ્તુ વધારે જોવા મળતું હોય કે આપણે ક્લોથ જોતા હોય તો આપણે ડિસ્પ્લે કરેલું હોય એ આપણને તરત ગમતી હોય. એવી રીતના ગમે એ પ્રોડક્ટ છે ડિસ્પ્લે એવી રીતના કરશે કે લોકોને એની એડવર્ટાઇઝમેન્ટ થશે અને પીપલ છે એ વસ્તુ માટે અટ્રેક્ટ થશે અને એ વસ્તુ ખરીદવા માટે કન્વિન્સ થશે. ધેન ધ મર્ચેન્ડાઇઝિંગ અલાઉન્સીસ. ઇટ ઇઝ અ compensation allowances to middlemen for promoting the company's product local like newspaper, wall writing, posters. મર્ચેન્ડાઇઝિંગ અલાઉન્સીસ એટલે કેવું તો કે એ લોકો કેવી રીતના છે એડવર્ટાઇઝિંગ કરે, પ્રમોશન કરે મિડલમેન તો કે શું કરશે કાં તો ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝમેન્ટ આપશે, દેન શું કરશે તો કે વોલ પેઇન્ટિંગ કરશે, દિવાલ છે એના ઉપર એની એડવર્ટાઇઝમેન્ટ કરશે, દેન શું કરશે તો કે પોસ્ટર્સ એના નામના પોસ્ટર્સ છપાવશે કે જેથી કરીને એની બધી પ્રોડક્ટ છે એ સેલ થાય. ધેન ફ્રી એડવર્ટાઇઝિંગ material. A company provides a free advertising material like posters, banners, cupboards, bill books, etc. The middleman with his name, personalized pen, calendar, diaries, etc. Free advertising મટીરિયલ એટલે કેવી રીતના કરશે તો કે આપણે અત્યારે સિમેન્ટનું જોઈએ કે સિમેન્ટને અહીંયાથી લઈએ તો એની સિમેન્ટની આપણને પેન આપવામાં આવે છે, પછી અમુક એડવર્ટાઇઝમેન્ટ એવી કરીએ કે જેની એની સાથે સાથે શું કરે તો કે અમુક એવી કિચન આપવામાં આવે, દેન શું તો કે એની બિલ બુક છે એમાં એનું પોતાનું નામ છપાવવામાં આવે, એવી રીતના અમુક પ્રકારની છે ફ્રી એડવર્ટાઇઝિંગ કરવામાં આવે છે. ધેન સેલ્સ કોન્ટેસ્ટ. Sales contest is the organization for a middleman to increase sales to company's product. For example, window display, interior display, sales target achievement, etc. સેલ્સ કોન્ટેસ્ટમાં કેવી રીતે આવશે તો કે વિન્ડો ડિસ્પ્લે આપણે જોઈએ તો કાચમાં જોઈને જ આપણને જે વિન્ડો ડિસ્પ્લે કરેલું હોય એ જ આપણને ગમી જતું હોય. તેને ઇન્ટિરિયર ડિસ્પ્લે, તો ઇન્ટિરિયર છે એને એ વસ્તુ ડિસ્પ્લે કરેલી હોય. તેમ સેલ્સ ટાર્ગેટ અચીવમેન્ટ આ બધા દ્વારા શું થશે તો કે મિડલમેન છે એનું સેલ્સ શું થશે તો કે ઇન્ક્રીઝ થશે. ધેન ફ્રી ટૂર્સ. એઝ અ એડિશન ઇન અ સેલ્સ કોન્ટેક્ટ મિડલમેન who achieve their sales target within a state period. Company offers a free tour to historical places, hill stations, commercial cities, etc. એટલે જે લોકો વર્ક કરતા હોય, જે લોકોના કસ્ટમર્સ હોય રેગ્યુલર હોય એ લોકોને શું કરશે તો કે એ લોકોને ફોરેન ટૂર્સ છે એના માટેનું અમુક જે કૂપન છે એ આપવામાં પ્રોવાઈડ કરવામાં આવશે. ઓલ એક્સપેન્સીસ ઓફ અ ટૂર આર મેનેજ બાય ધ કંપની, કે કંપની દ્વારા આ બધું છે એના એક્સપેન્સીસ છે એ બિયર કરવામાં આવશે. એટલે આવી રીતનું પ્રમોશન પણ થઈ શકે છે. ધેન કોન્ફરન્સીસ. કંપની ઓર્ગેનાઇઝેશન કોન્ફરન્સીસ ફોર ધ લીડિંગ ડીલર્સ, જનરલી અ હિલ સ્ટેશન, હિસ્ટોરિકલ પ્લેસ. All the expenses are managed by the company. It's a platform for companies directly come across with the dealers. હવે આમાં કેવી રીતના આવશે કોન્ફરન્સીસ તો કે કોન્ફરન્સ એવી જગ્યાએ ગોઠવવામાં આવશે કે જે હિલ સ્ટેશન છે, હિસ્ટોરિકલ પ્લેસ છે કે જ્યાંથી કરીને લોકોને સરખી રીતે અન્ડરસ્ટેન્ડિંગ થાય. ઓલ એક્સપેન્સીસ છે આ બધો ખર્ચો છે કોના દ્વારા તો કે કંપની દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે. તો ધીસ ઇઝ ધ મિડલ મેન ઓફ પ્રમોશન. નેક્સ્ટ આપણે જોઈએ કે સેલ્સ ફોર્સ પ્રમોશન્સ. સેલ્સ ફોર્સ પ્રમોશન એમાં કઈ રીતે તો કે બોનસ ટુ સેલ્સ ફોર્સ, સ્પેશિયલ સેલ્સ કોન્ટેસ્ટ અને સેલ્સ મીટિંગ એન્ડ કોન્ફરન્સ. This is fixed sales quota for each salesman that need to be achieved during the fixed time period. બોનસ ટુ સેલ્સ ફોર્સમાં કેવી રીતે આવશે કે સેલ્સ કોટા રાખવામાં આવે કે જેમાં શેની રિક્વાયરમેન્ટ હોય તો કે એમ કહે છે કે અમુક ટાઈમ પીરિયડ રાખવામાં આવે એમાં જ એ લોકોને સેલ્સ કરી નાખવાનું રહેશે.
If the salesmen achieve more than their fixed quota, they are eligible to receive bonus to increase the સેલ્સ મેક્સિમમ. હવે એના કોટામાં જો એનો ટાઈમ પીરિયડ હોય એટલા ટાઈમમાં જો એ વધારે પડતું સેલ્સ કરી નાખે તો એને શું આપવામાં આવશે, તો કે વધારે પડતું બોનસ છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. ધેન સ્પેશિયલ સેલ્સ કોન્ટેસ્ટ, a prize incentive offered to sales people along with the regular competition to increase the sales and profit of the company. It fulfills self-esteem. હવે સ્પેશિયલ સેલ્સ કોન્ટેસ્ટ કેવી રીતે, કે આમાં રિક્વાયરમેન્ટ છે, બેઝિક પ્રિલિમરી રિક્વાયરમેન્ટ છે એ ફૂલફિલ થઈ જશે. આફ્ટર દેન સેલ્સ એસ્ટીમ અને સેલ્ફ અચીવમેન્ટની જે છે રિક્વાયરમેન્ટ એના માટે શું કરવામાં આવશે, તો કે એ લોકો માટે સ્પેશિયલ સેલ્સ કોન્ટેસ્ટ રાખવામાં આવશે. Then sales meetings and conferences. Sales meeting and conferences have been organized by company regularly for educating, motivating and rewarding sales people. કે જે લોકો સેલ્સ મિટિંગ અને કોન્ફરન્સ ગોઠવવામાં આવશે કેવા લોકો માટે, કે જે લોકો કંપનીમાં રેગ્યુલરલી એજ્યુકેટિંગ, મોટિવેટિંગ અને રિવોર્ડિંગ છે એવા પર્સન છે એવા લોકો માટે શું, તો કે સેલ્સ મિટિંગ ને કોન્ફરન્સ રાખવામાં આવશે. સો ધીસ ઇઝ અ સેલ્સ ફોર સેલ્સ પ્રમોશન્સ. Importance of sales promotion, in which first is for customer, for middleman and for producer. For customer કેવી રીતે સેલ્સ પ્રમોશનનો ઇમ્પોર્ટન્સ શું છે, તો કસ્ટમર માટે ઇટ ઇમ્પ્રુવ્સ ધ ટ્રસ્ટ એન્ડ કોન્ફિડન્સ ઓફ કન્ઝ્યુમર. એ લોકોને શું કરવાનું છે, તો કન્ઝ્યુમરનો ટ્રસ્ટ અને કોન્ફિડન્સ છે એ જીતવાનું છે. બાય ફ્રી સેમ્પલ્સ કન્ઝ્યુમર ગેટ ફ્રી ટ્રાયલ, સો ધેર કોન્ફિડન્સ ઇન ધ પ્રોડક્ટ વિલ ઇમ્પ્રૂવ. જો કસ્ટમરને છે ફ્રી સેમ્પલનું ટ્રાયલ આપવામાં આવે કે એક વખત યુઝ કરે પછી એને એમ થાય કે ના મને મજા આવી, તો એનું શું થશે, એની પ્રોડક્ટનું શું થશે, તો કે ઇમ્પ્રુવેશન આવશે. Then it improve the standard of living of consumer by providing the quality of good at a reasonable price. એને ઓછા પ્રાઇઝે અને સારી એવી ક્વોલિટીવાળી વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવશે જેથી કસ્ટમરનું સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ ઊંચું જશે. Then it increase the awareness and knowledge of consumers regarding the product, its features and its usage. તો એને કઈ કઈ વસ્તુ આપવાની, તો કે આપણી જે પ્રોડક્ટ છે એના વિશે, એને ફીચર્સ શું છે, એના ઓબ્જેક્ટિવ શું છે, એના યુસેજ શું છે, એના વિશે આપણે શું કહેવાનું, તો કે કસ્ટમરને કહેવાનું. ઇટ મેક્સ ધ અવેલેબિલિટી ઓફ કંપનીઝ પ્રોડક્ટ ઇન સફિશિયન્ટ ક્વોન્ટિટી એટ ધ કોમ્પિટિટિવ પ્રાઇસ ટુ કસ્ટમર. હવે સફિશિયન્ટ પ્રોડક્ટ જે વસ્તુ છે એ કસ્ટમરને એની પ્રાઇઝ જ કહેવાની, કે જે લોકો એ વસ્તુ સાંભળીને એ લોકોને શું થાય, તો કે સેટિસ્ફેક્શન મળે. કન્ઝ્યુમર વિલ રિસીવ કોઓપરેશન ફોર મિડલમેન ન્યૂ પ્રોડક્ટ્સ, એટલે કે જે નવા નવા પ્રોડક્ટ આવે છે કન્ઝ્યુમરને એના વિશે પણ આપણે કહેતું રહેવું પડે. ઇટ એસ્ટાબ્લિશ અ ડિરેક્ટ રિલેશનશિપ બિટવીન અ પ્રોડ્યુસર એન્ડ કન્ઝ્યુમર. જ્યારે આમાં બેમાં ડાયરેક્ટ રિલેશનશિપ બનશે કોના બે વચ્ચે, તો કે પ્રોડ્યુસર અને કસ્ટમર. પ્રોડ્યુસર છે એ ડાયરેક્ટ કસ્ટમરને વસ્તુ સેલ કરશે કે જેમાં કોઈ મિડલમેનનું ઇન્ક્લુડિંગ થશે નહીં. ઇટ ઇન્ક્રીઝ અ બલ્ક પરચેઝ ફ્રોમ કન્ઝ્યુમર ટુ રિસીવ બેનિફિટ ફ્રોમ ફ્રી સેમ્પલ, ગિફ્ટ, ડિસ્કાઉન્ટ, કૂપન એક્સેટ્રા. જો કોઈ બલ્કમાં વધારે પડતું છે એ પરચેઝ કરે તો એના માટે શું કરવામાં આવશે, તો એ લોકોને ફ્રી સેમ્પલ આપવામાં આવે, ગિફ્ટ આપવામાં આવે, કૂપન આપવામાં આવે અથવા તો ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ધેન ઇટ મિનિમાઇઝ ધ ચાન્સીસ ઓફ કન્ઝ્યુમર એક્સપ્લોટેશન્સ. હવે આમાં કન્ઝ્યુમર એક્સપ્લોટેશન, કન્ઝ્યુમરના શોષણ થવાના બહુ ઓછા ચાન્સીસ છે. ધેન ફોર મિડલમેન, ઇટ હેલ્પ્સ ટુ ફેસ કોમ્પિટિશન્સ. એમાં શું થશે, તો કે કોમ્પિટિશન્સ ફેસ કરવા માટે હેલ્પ કરે છે મિડલમેન. કન્ઝ્યુમર્સ ધેમસેલ્ફ અપ્રોચ મિડલમેન ફોર મેકિંગ પરચેસ. કસ્ટમરના એ અપ્રોચથી શું થશે કે મિડલમેન છે એ જ છે એ વસ્તુ સેલ કરાવડે, એ જ છે એ વસ્તુ સેલ કરાવડાવે છે. દેન થ્રુ સેલ્સ પ્રમોશન વર્ક ઓફ મિડલમેન બીકમ ઇઝી એઝ અ કન્ઝ્યુમર ગેટ ઇન્ફોર્મેશન અબાઉટ ધ પ્રોડક્ટ, ફીચર્સ એન્ડ કોમ્પિટેટિવ ડિફરન્સીસ બાય સેલ્સ એક્ટિવિટીઝ. એક્ઝામ્પલ ફ્રી સેમ્પલ એન્ડ ડેમોન્સ્ટ્રેશન. હવે આપણે જોઈએ કે કોઈ પણ વસ્તુનું સેલ્સ પ્રમોશન કરે ત્યારે શું કરશે, કાં તો ડેમોન્સ્ટ્રેશન આપશે કાં તો ફ્રી સેમ્પલ્સ આપશે. તો એવી બધી વસ્તુ કરીને મિડલમેન છે એ કન્ઝ્યુમરને કન્વિન્સ કરશે. ઇટ એન્કરેજ બલ્ક સેલ્સ સો સ્ટોક ટર્નઓવર બીકમ રેપિડ. એન્કરેજ બલ્કને છે ને શું કરવો, તો કે વધારે પ્રમાણમાં ખરીદવા માટે શું કરશે, તો કે એન્કરેજ કરશે કે જેથી કરીને સ્ટોક છે એનો શું થશે, તો કે પડ્યો રહેશે અને એ લોકોને ખરીદવા માટે શું કરશે, તો કે ડિમાન્ડ વધારવા માટે એને ફોર્સ કરશે. ઇટ ઇઝ અ સપ્લિમેન્ટરી ટૂલ ફોર એડવર્ટાઇઝિંગ. કેવું ટૂલ છે, તો કે સપ્લિમેન્ટરી ટૂલ છે એડવર્ટાઇઝિંગ માટે. ધ બેનિફિટ ફોર સેલ્સ પ્રમોશન ફોર કંપનીઝ કસ્ટમર ડિરેક્ટલી એપ્લિકેબલ ટુ મિડલમેન. હવે આમાં કોની યારે કનેક્ટ હશે, છે કન્ઝ્યુમર છે એ મિડલમેન યારે કનેક્ટ હશે અને પ્રોડ્યુસર અથવા તો મેન્યુફેક્ચરર યારે કંઈ લેવા દેવા હશે નહીં. ઇટ હેલ્પ્સ ટુ એસ્ટાબ્લિશ અ ડિરેક્ટ રિલેશનશિપ વિથ ધ કસ્ટમર.
એ લોકોને રિલેશનશિપ એસ્ટાબ્લિશ એટલે કે સારું એવું એક્સપાન્ડ કરવામાં કોણ મદદ કરશે તો કે મિડલમેન. ઇટ એન્કરેજ મિડલમેન ટુ મેક બલ્ક પરચેઝ એન્ડ પ્રોવાઇડ વેરિયસ ફેસિલિટી લાઇક ક્રેડિટ કાર્ડ, ડિસ્કાઉન્ટ, ગિફ્ટ એક્સેટ્રા. એટલે કે ટૂંકમાં કોઈ પણ વસ્તુ ઉપર શું કરશે તો કે એ લોકોને ડિસ્કાઉન્ટ આપશે, પછી ક્રેડિટ આપશે, દેન ગિફ્ટ આપવામાં આવશે કે જેથી કરીને કન્ઝ્યુમરને એમ થાય કે એ વસ્તુ પરચેસ કરે. દેન ઇટ મેન્ટેન્સ સિઝનલ ડિક્લાઇન ઇન સેલ્સ. Then third is a for producer, in which it encourage rapid increase in sales. because rapidly એટલે કે રેપિડલી લોકો ઇન્ક્રીઝ છે સેલ્સ છે શું કરશે તો કે ઇન્ક્રીઝ કરવામાં મદદ કરશે અને એન્કરેજ કરશે. ઇટ મેક્સ એડવર્ટાઇઝિંગ એન્ડ પર્સનલ સેલિંગ બીકમ મોર ઇફેક્ટિવ. એ શું બનશે તો કે એડવર્ટાઇઝિંગ અને પર્સનલ સેલિંગ વધારે પડતું ઇફેક્ટિવ બને છે. It is useful for increasing demand for a new product, example discount, free sample and demonstration. જેમ આપણે એઝ ઇટ ઇઝ જોયું તો પ્રોડ્યુસર એ જ વસ્તુ કરશે કે એ બધું ફ્રી સેમ્પલ આપશે, ડિસ્કાઉન્ટ આપશે કે જેથી કરીને કન્ઝ્યુમર અવેર થાય અને વસ્તુ ખરીદે. એઝ ઇટ ઇન્ક્રીઝ સેલ્સ ફોર ધ પ્રોડક્ટ, ઇટ ટર્ન વિલ બી રિડ્યુસ મેન્યુફેક્ચરિંગ કોસ્ટ ઓફ પ્રોડક્ટ ડ્યુ ટુ લાર્જ સ્કેલ ઓફ ઓપરેશન. વધારે પ્રમાણમાં છે સેલ છે થશે જેથી કરીને મેન્યુફેક્ચરિંગની કોસ્ટ છે એ કેવી થઈ જશે તો કે રિડ્યુસ થઈ જશે. બાય ધીસ વે અ પ્રોડ્યુસર કેન ડિલિવર ક્વોલિટી ગુડ્સ એન્ડ લો પ્રાઇસ ધેટ વિલ ઇમ્પ્રૂવ અ ગુડવિલ ઓફ ધ પ્રોડ્યુસર. પ્રોડ્યુસર છે ક્વોલિટીવાળી વસ્તુ છે ઓછા ભાવે સેલ કરશે તો એની પ્રોડક્ટની ક્વોલિટી કેવી થઈ જશે તો કે સારી થઈ જશે. ઇટ પ્રોવાઇડ ધ વેરિયસ ઇનોવેટિવ એક્સપેરિમેન્ટલ ઓપોર્ચ્યુનિટીઝ. ઇટ લીડ્સ ટુ ડિરેક્ટ કંટ્રોલ. એની પાસે ઘણી બધી એવી ઇનોવેટિવ ઓપોર્ચ્યુનિટી ઊભી થશે કે જે એને કંટ્રોલ કરવામાં હેલ્પ કરશે. ઇટ મેન્ટેન સેલ્સ ફોર ઓફ સિઝનલ પ્રોડક્ટ લાઇક ફ્રીજ, આઈસ્ક્રીમ એક્સેટ્રા. હવે સિઝનલની પ્રોડક્ટ છે જ્યારે અત્યારે ઉનાળો આવશે તો ફ્રીજ છે, એર કન્ડિશનર છે, તેન આઈસ્ક્રીમ છે, તો એ બધી વસ્તુની ડિમાન્ડ શું થઈ જશે તો કે બધી સિઝનલ પ્રોડક્ટની ડિમાન્ડ છે એ વધી જશે. એટલે એ વસ્તુને શું કરવાનું તો કે મેન્ટેન કરવાનું કામ પ્રોડ્યુસર કરશે. It encourages activity support for middlemen. It improves the popularity of પ્રોડક્ટની પોપ્યુલારિટી વધારે. It helps to face competition effectively. કોમ્પિટિશનને ફેસ કરવામાં હેલ્પફુલ છે. It helps to introduce a new product in the market. નવી પ્રોડક્ટ છે માર્કેટમાં લોન્ચ થાય એના માટે હેલ્પફુલ છે. It provides a various useful information about the product to the consumer like a free demonstration and sample. So this is the importance of sales promotion. Thank you very much.